પણ જેની હાથ દીકરીઓ રડે એક દીકરો રડે ને વાણિયા રડે. દરિયાની માલિબા કોઈ એમનું હકું નહીં. એ દરિયાની માલિબા હાથે દીકરીઓ રડે એક દીકરો રડે વાણિયા રડે. પણ ઝઘડુસો વાણિયો પોતાની પત્નીને કે વાણિયા કે બોલો ને કે છેલ્લી વાળા દીકરીઓ માથે હાથ ફેરવી લો ને છેલ્લી વાળા નાનકો દીકરો છે ને ખોળાની માલી પર રમાડી લો કે કા કે મોટા પેટ વાળો દરિયો આપણને ભરખી જાય મારા બાપ. હા ઈ વાણિયાર બોલી કે દીકરાના બાપુ ઝઘડુસા મેં કાંડની માલિપા એવું સાંભળ્યું કે ગુજરાતની ધરતીની માલિપા કોઈક દુખિયારું આવે અને દુખિયારું ખાલી આલાપ મારી દે તો ગુજરાતની ધરતીની દેવી હલકે મલકે ભેડી થઈ જાય મારા બાપ. હા ઝઘડુસો બોલે કે આઈ તને કઈ દેવી દેખાય. પછી હાથ વરનો દીકરો બોલે પણ કેવું બોલે બહુ મજાનું બોલે. બાબા હું ભરને દેવી મને દેખાય યા મે કોઈલો ડુંગરો છે ને કોઈના ડુંગરા માથે ધોરી ધજા ફરક્યા એ ધોરી ધજા વારીને હાકલો મારીએ તો આપણા નાવરા તારવાય આવશે. ઓ હાથ વરનો દીકરો બોલ્યો કે બાપુ દેવી નથી દેખાતી ને પણ સામે કોયલો ડુંગરો છે અને કોયલા ડુંગરા માથે ધોરી ધજા ફરકે છે અને એ ધોરી ધજા પછી ઝઘડું છો હાથ દીકરીઓ એક દીકરો વાણિયાર ઝઘડું છો વાણિયો. ઈ દરિયાની માલિબા હાથ લાંબો કરીને ઈ ટવકો પાડે કે માં તારું નામ અમે ખબર નથી પણ મારી દેવી જો દરિયાની માલિબા ભેરી થઈને મારી દીકરી દીકરા બસાવે તો દેવી તું માથા માગી તોય દેવી હું માથા આલી ન જઈ પણ એક વખત મારી દીકરી દીકરા બસોડા બસાઈ બાપ. અને એવા સમાની માલિબા મારી રાજા વીર પરમારની દેવીમાં ભવાની ગાદીની માલિબા 6 મહિનાની નિંદરું લઈને હુતેલી અને એના દરબારની માલિબા આવો ભટકાર પડ્યો અને મારી રાજા વીર પરમારની દેવીમાં ઊભી થઈ ગઈ અને દેવી ઊભી થઈ ગઈ ને હાવત ટવકો પાડ્યો અને હાવત છતાં આહુ આહુ કરતો આવ્યો. હાવતના માથે બેસી અને હાવ દોડતું આવે અને દરિયાની માલિબા ઝપટું મારી અને હાથની માલિબા જે તીરસુ લીધું અને તીરસુની સત થાને એ તીરસુનો ટેકો કર્યો અને નાવરું કિનારા આઈને નીકળ્યું બાપ. અને કિનારા આઈને નાઘર્યું ને એટલે ઝઘડું સાય આંખો ઉગાડી હાથ દીકરીઓ ઉગાડી દીકરાએ ઉગાડી વાણિયારે ઉગાડી. પણ મારી રાજા વીર પરમારની દેવીમાં ઝઘડુસાને કહે છે કે ઝઘડુસા જા જીવી ખા પણ મારો ઝઘડુસો ના પાડ કે મારી દેવી માગે તે આપું બાપ કે હાચું કે મારો કોયલો ડુંગરો દેખી લે. આ કોયલા ડુંગરાના પગઠીએ મારે માથાના બલિદાન જોવ્યા મારા ઝઘડુસા તું આલી અંગે તો યાલવા ઉભો રે લગન હોથી જીવી ખા. મારો ઝઘડુસો દેવીને કહેવા મળ્યો દેવી માગી તો હું માગ્યું દેવી માથું માગ્યું મરી જાઉં તો દેવી તારી હાટું મરી જાઉં.
એ દરિયો વાલો રે દેવી દરિયો વાલો દરિયાની દેવી તને દરિયો વાલો વાનો તારો રે દેવી વાનો તારો ઝઘડો સા વાનો વાનો તારો મારી કારુડી નું પરિવાર દીકરીઓ વાલી રે મને દીકરીઓ વાલી શિકોતર ભાઈ ને દીકરીઓ વાલી હાલો જોવા માટે હાલો જોવા શિકોતર ભાઈ ને હાલો જોવા દેવી દેવી જગડુસાની માલિપા કે દેવી તે માગી માગી તો માગ્યું હું માથા ના મરી દેવી મરી જાઉં તો તારી હાટું મરી જાઉં થોડો અવાજ આપજો ભાઈ 18 વર્ષની દીકરી તૈયાર થઈ 18 વર્ષની દીકરીનું ઘોડું યા ધરતી અલગ કરીને પેલા પગઢિયાની માલી મારી રાજા વીર પરમાની દેવી દીકરી ના માથે પગ મેકીને પેલું પગઢિયું ચડી દેવી પેલું પગઢિયું ચડ્યું એમ કરતા કરતા બીજી દીકરી ત્રીજી દીકરી ચોથી દીકરી પાંચમી દીકરી છઠ્ઠી દીકરી સાત દીકરીઓના ભોળા કાપી અને હાથમાં પગટીઓ ચરી અને મારી રાજા વીર પરમારની દેવીમાં ભવાની બોલે મારા જગડુસા વાણિયાને કે જગડુસા મારું 8મું પગટીયું આવ્યું ત્યારે 7 વર્ષનો દીકરો માના પગ મે પડ્યો બાપના પગ મે પડ્યો અને મારી રાજા વીર પરમારની દેવીમાં ભવાનીને કેવા મરી દેવી ભવાનીને કીધું કે માં તું મારા માથે પગ મેક પણ એની કોઈ ના નથી તો પણ દેવી તારી જોડે કાંક માગું આપીને કે બોલ ને મારા બાપ મને માં દે તો વાણી અર જેવી દેજે બાપ દે તો જગડું સાથ જેવો દે જે યા મને જગડું સાથ જેવો બાપ દેજે ને વાણી અર જેવી માં દેજે પછી તું મારા માથે પગ મેક તને પગ મેકવાની ના નથી ઓ દેવી દેવી માં એ હાથ 8મા પગટીએ દીકરાનું ઘોડું મેક્યું અને 8મું પગટીયું ચરી મારા રાજા વીર પરમારની દેવીમાં ભવાની જગડુસાને બોલવા માંડી કે જગડુસા મારું 9મું પગટીયું ખબર છે પણ માં એ વાણિયર પોતાના આદમી ગણાય પોતાના પતિ ગણાય અને પોતાના પતિને કહેવા કે જગડુસા તમે જો મારી હામું પડો તમને વહમું લાગે જીવા મુવાની જિંદગી પૂરી થઈ છે પણ તમારી પહેલા હું જગડુસા વાણિયાની નું ઘોડું કાપી 9મા પાણાના ઉપર મેક્યું ત્યારે મારી રાજા વીર પરમારની દેવીમાં ભવાની કીર્તિ સડે 9મે પગઠીએ માયે પગરે જ દીધો
દીકરીનું બોરું વધેર્યું જો નવમા પગથિયાની માલિપા વાણિયાનું બોરું મેક્યું અને ઝઘડું જો કહેવા મળ્યો કે માં તારો કોઈલો ડુંગરો તો હજી કેટલો દૂર છે હવે કોઈના માથા નહીં લેવા જવાય તો કે દેવી જેવી ટહુકો પાડ્યો તો દરિયાની માલિપા ભેરી થઈ જીતી ને એવી હવે છેલ્લી વાર મારું માથું લઈને ભેરી થઈ જાતે તંદર ઝઘડું છો હાથમાં તરીવાલ લઈને ધોડું હાલવા ગયો તંદર મારી રાજા વીર પરમારની દેવીમાં ભવાની બોલી કે ખબા ખબા મારા ઝઘડું સા કઈક મને બોકડાના પિયાલા કઈક મને દારૂના પિયાલા કઈક મને કંકુના પિયાલા પણ તે મને માથાના બલિદાન આલ્યા પણ જા દુનિયાની માલિપા હું રાજા વીર પરમારની દેવી તો ગણાઈશ પણ ઝઘડું સા તારું ગોનું આવે ને તે દાડે છે તો હું શિકોતર થઈને ઊભી રહીશ બાપ જા તે દાડે હું શિકોતર થઈને ઊભી રહીશ હાલ આપને ભાઈ પણ દેવી શિકોતર બનીને ઉભાર્યો જેને અશ્વિન જેવો શેર પેદા કર્યો પણ દેવી શિકોતરના દીકરા ઓ દુનિયા में नोम न રાખું અશ્વિન દીકરા શિકોતર મંડી દઉં બેટા પણ राकेश सामुंड वो दुनिया में ना बगड़ाऊं दुनिया में डंको ना बगड़ाऊं तो वीरा मारी शिकोतर ना रोम रोम से मारू बोलेલું કોઈ દારો ખોટું નહીં પડો મારી શિકોતર રાખે ને રાખે જેને ઉડાડવાના છે એને ઉડાડી દે આ તો શેરની છે શેર જઈને શેર જેવા પેદા થયા ઓ મારી શેરની ખમા તમનો સંજય દીપની જોડી દુનિયામાં અમર રાખજે પણ
ઝઘડું સો વાણીઓ બોલે માં ઝઘડું સો વાણીઓ બોલે તેવી મારી દીકરીઓના ભોળા લીધા મારા દીકરાનું ભોળું લીધું મારી વાણિયાનું ભોળું લીધું તો મને ઝઘડું છે ને કેમ જીવતો હવે જીવું તો કોની હાટું જીવું મારું હતું એ બધું પાના ઉપર ઘોડા પડ્યા પછી માં ભવાની બોલી કે દીકરા ઝઘડું સા રડીશ નહીં તારી 18 વર્ષની દીકરીનું ઘોડું લઈને ધડને જોડ તારી 18 વર્ષની દીકરી છે એનું ઘોડું લઈને ધડને જોડ જો મરેલું મરદું હજીવન ના કરું હાથે દીકરીઓને ઘોડા ચોટાડ અને હાથે દીકરીઓને હજીવન કરું પછી 7 વર્ષના દીકરાને હજીવન કરું અને છેલ્લે તારી વાણિયાનું ઘોડું લઈને ધરને જોડ અને ટપોડીને ટાપલી માર જો તારું પરિવાર તને હજીવન કરીને પાછું ના લઉં તો હું કોયલા ડુંગરાની સિકોતર મટી જાઉં બાપ